કૃષિ યુનિવર્સિટીના સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે યોજાયેલ આણંદ કૃષિ યુનિવર્સિટીના 19 પદવીદાન સમારોહમાં રાજ્યના કૃષિ પશુપાલન મંત્રી રાઘવજીભાઈ પટેલ તેમજ નવી દિલ્હી IARIના ભૂતપૂર્વ નિયામક શ્રી ડૉક્ટર SA પાટીલ હસ્તે વિદ્યાર્થીઓને પદવી એનાયત કરવામાં આવી, સાથે પદવીધારકોને દીક્ષાંત પ્રવચન આપવામાં આવ્યું. આ પદવીદાન સમારોહમાં આણંદ કૃષિ યુનિવર્સિટીના કૃષિ બાગાયત, ફૂડ પ્રોસેસિંગ ટેકનોલોજી અને બાયો એનર્જી, કૃષિ ઇજનેરી અને ટેકનોલોજી, એગ્રીકલ્ચર ઇન્ફોર્મેશન ટેકનોલોજી અને ઇન્ટરનેશનલ એગ્રી બિઝનેસ મેનેજમેન્ટ વિદ્યાશાખાના સ્નાતક અને અનુસ્નાતક કક્ષાના 629 વિદ્યાર્થીઓને પદવી તથા 31 તેજસ્વી વિદ્યાર્થીઓને કુલ 58 સુવર્ણ ચંદ્રકો તેમજ રોકડ પુરસ્કાર એનાયત કરવામાં આવ્યા, જ્યારે કૃષિ યુનિવર્સિટીના સંશોધન, શિક્ષણ અને વિસ્તરણ ક્ષેત્રે કામ કરતા વૈજ્ઞાનિકોને બેસ્ટ સાયન્ટિસ્ટ, બેસ્ટ એક્સટેન્શન વર્કર અને બેસ્ટ ટીચર એવોર્ડથી સન્માનિત કરવામાં આવ્યા. યુનિવર્સિટી દ્વારા આણંદ કૃષિ યુનિવર્સિટીની 8 જેટલી ફેકલ્ટીઓના 8 કોલેજના વિદ્યાર્થી ભાઈ બહેનોને જે ડિગ્રી એનાયત આપવા માટે એનાયત કરવા માટેનો માન્ય રાજ્યપાલશ્રીની અધ્યક્ષતાનો આ કાર્યક્રમ હતો. કોલેજમાં જુદી જુદી કોલેજોમાં અભ્યાસ કરતા આ યુનિવર્સિટીના 629 જેટલા વિદ્યાર્થી ભાઈ બહેનોને આજે ડિગ્રીઓ એનાયત કરવામાં આવી, ઉપરાંત કોલેજોમાં અને યુનિવર્સિટીઓમાં જે પ્રોફેસરો એ ખૂબ સારી રીતે અભ્યાસ કરાવ્યો છે એવા પ્રોફેસરોને પણ સુવર્ણચંદ્રકો એનાયત કરવામાં આવ્યા, અને જે બેસ્ટ સાયન્ટિસ્ટ છે એઓને પણ સુવર્ણચંદ્રકો આપવા માટેનો આ એક ખૂબ જ મહત્ત્વનો અને ખૂબ જ સુંદર મજાનો કાર્યક્રમ આણંદ કૃષિ યુનિવર્સિટી દ્વારા આયોજિત કરવામાં આવેલ હતો. સાહેબ.